હલો નમસ્કાર મિત્રો, હું નિકુંજ વસોયા તમારું સ્વાગત કરું છું મારા ખીજડીયા ગામના વાડીના રસોડામાં। મિત્રો આજે આપણે ખૂબ જ રસપ્રદ વાનગી બનાવવાના છે। એ વાનગી બનાવશું જે તમે ખરાબ ક્વોલિટીનો સોસ બહારથી લઈ આવીને બનાવો છો, એના બદલે હું તમને આજે શીખવાડીશ કે સારું ચાઇનીઝ ટાઈપનું ફૂડ હોય છે જે એ ઘરે કઈ રીતે બનાવવું। અને સાથે સાથે મિત્રો આજે તમને વાનગી આપીશ ચાઇનીઝ સોસની, જે તમને દરેક ચાઇનીઝ વાનગીમાં ખૂબ જ ઉપયોગી નીવડશે। તો ચાલો આપણે રસોઈની શરૂઆત કરીએ। સૌપ્રથમ મિત્રો ચાઇનીઝ માટે કોબી ખૂબ જ જરૂરી હોય છે, અને આ કોબી છે મિત્રો એની વાત જવા દો, આનો ટેસ્ટ, આનો ક્રંચ, સાથે લઈશું આપણે ટમેટાં જે સોસ માટે ખૂબ જ જરૂરી હોય છે। અને મિત્રો આપણે અહીંયા મરચાં લેશું, લીલા અને લાલ બંને ટાઈપના મરચાં આપણા સોસ માટે ખૂબ જ જરૂરી છે। જો લાલ મરચાં ન હોય તો કંઈ મૂંઝાવાની જરૂર નથી, લીલા મરચાંથી બી કામ ચાલી જશે। પણ લાલ હોય તો એનો અલગ ટેસ્ટ હોય છે, એક અલગ ખટાશ મીઠાશ હોય છે, એ આપણે સોસને ખૂબ જ જોરદાર બનાવશે। તો આપણે લાલ મરચાં બી લઈ લઈએ। અને મિત્રો હવે આપણે જે રેસીપી માટે વાપરવાના છે બટેટા, એ લઈ લઈશું અને એના ફિંગર્સ કાપી લઈશું। ફિંગર્સ ચિપ્સ જે હોય છે એ જોઈ લો તમે, મેં કઈ રીતે કાપ્યા છે કરજી તમને બતાડી દઉં। આ રીતે એને પતીકા કરીને પછી સ્લાઇસ કરી નાખવાના। અને મિત્રો પાણી જે ગરમ થતું હતું ચૂલા ઉપર, એમાં હું થોડું મીઠું નાખી દઉં છું। મીઠું નાખ્યા બાદ હવે આપણા જે સમારેલા બટેટા હતા મિત્રો, એ આપણે નાખી દઈશું। અને મિત્રો આને પૂરેપૂરા નથી પકાવવાના, અને માત્ર 50% જ પકાવવાના છે। બીજી બાજુ આપણે જે શાકભાજી હતી એને સારી રીતે ધોઈ અને આપણે એને કાપવાની શરૂઆત કરીએ। લીલા મરચાં, લાલ મરચાં અને ટમેટાં મેં અહીંયા લઈ લીધા છે। આપણે મિત્રો મરચાંમાંથી જે બીજ હોય એ કાઢી નાખશું, અને આવી રીતે આને ઊભા ચેકા મારી અને પછી આને ઝીણું સમારી લેશું, જેથી કરીને આપણો સોસ બને એ ખૂબ જ સારો બને અને ટેસ્ટી બને। તો મિત્રો લીલા મરચાં કપાઈ ગયા, લાલ મરચાં બી કપાઈ ગયા, અને હવે આપણે તૈયારી કરીશું આપણા સોસ માટેનું જે મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે ટમેટો। ટમેટાનું ખૂબ જ મહત્ત્વ હોય છે કોઈ પણ સોસમાં, અને આ બી સોસમાં ખૂબ જ મહત્ત્વ છે। આ સોસ છે મિત્રો એ મલ્ટીપર્પઝ સોસ છે, તમને ઘણી બધી રેસીપીમાં કામ આવશે, આગળ જતાં હું તમને કહીશ। તો મિત્રો આપણે ટમેટા થઈ ગયા પછી આપણા બટેટા બી ઓલમોસ્ટ 50% બફાઈ ગયા છે, તો મારે એને આટલા જ બાફવા છે, આપણે ફૂલ નથી બાફવાના અને કડક રાખવાના છે। અને મિત્રો હવે હું તેલ ગરમ કરીશ આપણા સોસ માટે। થોડું તેલ લઈ લીધું મેં, એમાં આપણે નાખીશું આપણા જે મરચાં છે એ। આપણા મરચાંને થોડા આપણે તળાવવા દેશું, જેથી કરીને એનો પલ્પ હોય છે એ થોડો પાકી જાય અને એ ખૂબ જ સારો ટેસ્ટ દે આપણા સોસને। ત્યારબાદ નાખીશું આપણા ટમેટાં, એ બિલકુલ બારીક સમારેલા છે। મિત્રો ટમેટાને બારીક સમારવા અને મિક્સરમાં ગ્રેવી કે પ્યુરી કરવી એ બંને વચ્ચે ઘણો તફાવત હોય છે। તો તમે એક વસ્તુનું ખાસ ધ્યાન રાખજો કે તમે મિક્સર ન યુઝ કરતા આ રીતે તમે કાપજો, તો જે સોસ તમારે જોઈ છે અને મારે જે તમને સોસ શીખવાડો છે એ સોસ એક્ઝેક્ટ બને। તો મિત્રો સોસ આપણું જ્યારે થોડો પાકી જાય ત્યારે એમાં આપણે લાલ મરચું પાવડર નાખી દઈશું, સારી રીતે એને હલાવ્યા રાખીએ અને મિક્સ કર્યા રાખે। અને ફાઇનલી તમે જો મારે આવો સોસ તમને બનાવતા શીખવાડો છે, જે ઘણી બધી રેસીપીમાં યુઝ થવાનો છે મિત્રો આગળ જતાં। જોઈ લ્યો કેવો છે બન્યો છે આ એકદમ પરફેક્ટ ચાઇનીઝ સોસ, જે મને ભાવે છે એવો। તો આને આપણે અલગ કાઢી લઈશું। મિત્રો આને તમે ફ્રીજમાં બી રાખી શકો છો અને ઘણા દિવસો માટે વાપરી શકો છો। તો જોઈ લો સ્વાદ પ્રમાણે મીઠું બી એમાં મેં ઓલરેડી નાખી દીધું છે, તીખો પણ છે, તમતમતો છે, ખાટો છે। અને મિત્રો આપણે જે મરી હોય છે હવે એને ખાંડી લેશું, એટલે કે તીખા હંમેશા તાજા જ ખાંડવા અને તાજા જ યુઝ કરવા, કોઈ દી બજારમાંથી પાવડર લેવો જ નહીં, એમાં ભેળસેળનું પ્રમાણ ખૂબ જ વધારે હોય છે। તાજા ખાંડેલા તીખા। અને મિત્રો હવે આપણે જે ચાઇનીઝ માટે ખાસ જરૂરી હોય છે લીલી ડુંગળી, એ લઈ લેશું। લીલી ડુંગળી અને લીલી ડુંગળીના પાંદડાનું ચાઇનીઝમાં ખૂબ જ મહત્ત્વ હોય છે। તો આપણે લીલી ડુંગળીના પાંદડા છે અહીંયા ભરપૂર ઉપયોગ કરવાના છે, કારણ કે એનો ટેસ્ટ હોય છે, અને ખાસ કરીને મિત્રો શિયાળામાં જેની મજા છે એ અનેરી હોય છે। તો આપણે ડુંગળીમાંથી તમામ માટી છે આવી રીતે દૂર કરી નાખશું। મિત્રો ઘણા લોકોને જે ડુંગળી અને લસણ વચ્ચેનો તફાવત ખબર નથી, પણ મારા ઘણા વિડીયોમાં હું દેખાડીશ તમને કે ડુંગળી અને લીલી ડુંગળી અને લીલા લસણ વચ્ચે કેટલો તફાવત હોય છે। આપણે સૂકું લસણ બી લઈ લઈશું આપણે ચાઇનીઝ માટે, એ ખૂબ જ જરૂરી હોય છે, અને એને બિલકુલ બારીક સમારી લઈશું આવી રીતે। આપણે રફ રાખીશું, એવું કંઈ જરૂરી જ નથી કે સાવ બારીક કે સાવ મોટું। અને આદુને બી સમારી લઈશું। મિત્રો ચાઇનીઝમાં આદુ અને લસણનો ભરપૂર ઉપયોગ થાય છે, અને શિયાળામાં આ વાનગી ખૂબ જ સારી છે, કારણ કે આમાં આદુ લસણ હોય છે, એ તમને ગરમાટ આપશે
અને શિયાળામાં શરદીથી બી આ વસ્તુ તમને દૂર રાખશે. મિત્રો જો તમે આ કોબી કેટલી ટેસ્ટ છે. આનું પાંદડું આપણે રાખીશું અને એનો બી ઉપયોગ કરીશું આપણે ડીશને સર્વ કરવા માટે. આવી રીતે પાંદડાને હું નિરાતે કાઢી લઈશ અને એના પછી આપણે ઉપયોગ કરીશું. તો મિત્રો કોબી છે તમે જુઓ કેટલી કડક છે. મારું ચાકુ બૂંદું નથી પણ કોબી ખૂબ જ કડક હોય છે, જે બજારે લેતી એનાથી 3 ગણી 4 ગણી કડક હોય છે. અને આપણે આને આવી રીતે બિલકુલ બારીક સમારીશું સ્લાઇસ. જો તમે મેં કઈ રીતે સમારી લીધી છે. અને મિત્રો જે આપણા બાફેલા બટેટા હતા હવે એની માથે આપણે નાખીશું મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લાવર અને એને કોટ કરી લેશું વ્યવસ્થિત રીતે, કવર કરી લેશું અને આવી રીતે મિક્સ કરી લેશું અને પછી આપણે એને તેલમાં તળીશું. તો મિત્રો તેલનું ટેમ્પરેચર છે મીડિયમ છે, સાવ લો બી નથી સાવ ફૂલ બી નથી, જેથી કરીને આપણો લોટ બળે નહીં, આપણા બટેટા બી બળે નહીં. મિત્રો આ ઉપરથી જ્યારે આપણા બટેટા કુરકુરા થાય ત્યારે આપણે એને કાઢી લઈશું. ત્યાં સુધી આપણે એને તળવાના છે. એટલે કે બટેકાનો અંદરનો જે પલ્પ છે એ મારે એમનામ જોઈ છે એવી રીતે રાખવો છે. એટલે મેં એને બટેકાને બાફા અને પછી આપણે એને તળ્યા છે, જેથી કરીને અંદર માવો બને અને ઉપરથી થોડું કુરકુરાટ આવે. એ જ આપણી રેસીપીને ખાસ બનાવશે. આ તમે બી ઉપયોગ કરજો, ખૂબ જ મજા આવશે. અને આ ચિપ્સ છે એમનામ બી તમે ખાઈ શકશો મસાલો વેરીને માટે, તો બી કંઈ પ્રોબ્લેમ નથી. પણ આ રેસીપી મિત્રો તમે પૂરેપૂરી ફોલો કરજો. મને પૂરેપૂરી ખાતરી છે કે આનો ટેસ્ટ છે લાજવાબ ગજબ ટેસ્ટ છે. મારી પર્સનલ ફેવરિટમાંથી એક રેસીપી બની ગઈ છે આ. અને મેં નહોતું વિચાર્યું કે બધી આવી સિમ્પલ રેસીપી આટલો સારો ટેસ્ટ દેશે. તો મિત્રો આપણા વઘારની તૈયારી થઈ ગઈ છે. હવે મેં થોડું તેલ ગરમ કરી લીધું છે. આપણે એમાં નાખીશું લસણ થોડું સાંતળીશું, ત્યાં સુધી એને પકાવીશું. જોઈ લઈએ. અને લસણ આપણે જ્યારે પાકી જાય ત્યારે આપણું આદું છે એ બી આપણે નાખીશું, જેથી એને તેલમાં સુગંધ છૂટે. અને તરત જ આપણે ડુંગળી બી નાખીશું. સ્લાઇસ કરેલી ડુંગળી છે આ. અને સારી રીતે આને થોડું પકવી લઈએ અને ત્યારબાદ આપણે નાખીએ કોબી આપણી બારીક સમારેલી. સારી રીતે આને મિક્સ કરી લઈએ. અને મિત્રો હવે આપણે સ્વાદ પ્રમાણે આમાં મીઠું નાખીશું. આ સલાડનું છે એટલું જ. અને હવે આપણે નાખીશું આપણો જે સોસ બનાવ્યો છે એ ચાઇનીઝ સોસ. આજે તમે દરેક વસ્તુ વાપરી શકો. ચાઇનીઝ રાઈસ બનાવવો હોય, નૂડલ્સ બનાવવો હોય, મંચુરિયન બનાવવો હોય, કોઈ બી ચાઇનીઝ ડીશ હોય જેના સાથે સોસ હોય, મોમોઝ સાથે બી તમે આ સોસ વાપરી શકશો. અને આપણે આમાં જે તીખા છે મરી એ નાખીશું અને સાથે નાખીશું સોયા સોસ. સોયા સોસ સારો હોય છે. અને જે નોર્મલી સોયા સોસ હોય છે એમાં ભેળસેળનું પ્રમાણ બજારમાં બી તમે લેવા જશો તો ઓછું મળશે, કારણ કે બહુ જ સસ્તી વસ્તુ છે મિત્રો. અને જ્યારે પાકી જાય ત્યારે આપણે એમાં નાખીશું આપણા બટેટા છે એ ખૂબ જ સારી રીતે પકવેલા અને ફ્રાય કરેલા બટેટા છે એ ઉપરથી થોડા કુરકુરા અને અંદરથી બિલકુલ ક્રીમી અને સોફ્ટ. એટલે મિત્રો મોઢામાં પાણી આવી જાય એવું ચાઇનીઝ આપણું તૈયાર છે. અને મને પાકી ખાતરી છે કે તમને ખૂબ જ ભાવશે, તમારા બાળકોને ખૂબ જ ભાવશે. અને બજાર કરતાં 100 દરજે સારું સ્વાસ્થ્ય માટે, કારણ કે આમાં જે સોસ છે આપણે ઘરે બનાવેલો છે. તમામ વસ્તુ ઘરની છે, તો એક પૂરેપૂરી ખાતરી રહેશે. તો મિત્રો આપણી રેસીપી તૈયાર છે. હવે આપણે ઉપરથી જે લીલી ડુંગળી હોય છે એના પાંદડા ભભરાવીશું. મારા મોઢામાં અત્યારથી પાણી આવી રહ્યું છે મિત્રો. અને હું આશા કરું છું કે તમને રેસીપી પસંદ આવી છે. પ્લીઝ મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આના કોમેન્ટ કરજો. અને જો તમારે બીજી બી રેસીપી કોઈ જોતી હોય તો એ સાથે સાથે મને જણાવતા રહેજો, જેથી કરીને હું તમારા માટે નવી રેસીપી લઈ આવતો રહું. તો મિત્રો આવી રીતે મેં તમને કીધું હતું કે કોબીના પાનમાં આપણે સર્વ કરીશું. અને કોબીનું પાન લઈ લીધું છે, બહાર નહોતું ફેંકવાના બદલે એને ધોઈ વ્યવસ્થિત અને આપણે જે ચાઇનીઝ ડીશ છે એમાં સર્વ કરી, તો એનો બી એક સારો એવો ઉપયોગ થઈ ગયો. તો મિત્રો ચાલો ફરી મળીશું. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર. હું મારા ખાવાનો આનંદ માણું છું. તમે બી ઘરે આ રેસીપીનો આનંદ માણજો અને તમારા અભિપ્રાય છે મને ચોક્કસથી જણાવજો. આવજો. થેન્ક યુ સો મચ. બાય બાય, ટેક કેર.